હેલો, મારું નામ કુનાલ છે. હું જઈની જોડે બેઠો છું. ધીસ ઇઝ ધ સેકન્ડ એપિસોડ. અમે અત્યારે માઉસ અને એન ધ ડાયરી ઓફ એન ફ્રેન્ક ડિસ્કસ કરી રહ્યા છીએ. ધ થીમ્સ ઇન ધેટ, ધ લિટરેચર, ધ આઈડિયા ઓફ લિટરેચર એન્ડ એવરીથિંગ ઇન બિટવીન. સો લેટ્સ જસ્ટ સ્ટાર્ટ. વોટ ડુ યુ થિંક અબાઉટ માઉસ? કેમ કે માઉસ એક ગ્રાફિક નોવેલ છે અને આઈ લવ કોમિક્સ. આઈ લવ ગ્રાફિક નોવેલ્સ. મને વોચમેન બી એટલી ગમે છે. મને બેટમેન બી પહેલેથી એટલો બધો ગમે છે. સો વોટ ડુ યુ થિંક અબાઉટ માઉસ? લેટ્સ જસ્ટ સ્ટાર્ટ ફ્રોમ ધેટ. તો આ મારી સેકન્ડ ગ્રાફિક નોવેલ છે. ફર્સ્ટ હતી પરસેપોલિસ અને એના પછી મેં આ પછી અને બંને બહુ સિરિયસ ટોપિક્સ અને ગ્રાફિક નોવેલ. તો મારી માટે અને મને બહુ જ પેલું કારણ કે તમે વાંચતા હો જ્યારે કંઈ પણ બુક, જ્યારે ટેક્સ્ચ્યુઅલ હોય ત્યારે તમે ઇમેજિન કરતા હો, એ વિઝ્યુઅલ્સ તમારા મગજમાં ચાલે અને એ વિઝ્યુઅલ આમાં જે રીતના બતાયા છે અને યાર એ જે પ્રેઝન્ટેશન છે દરેક માણસનું એ બહુ મને બહુ અલગ લાગ્યું. એટલે મૂવી અને બુકની વચ્ચેનું વર્ઝન કહી શકાય. અને જેમાં હા, એક આપણે વિઝ્યુલાઇઝેશનને થોડુંક પુશ આપે, આપણને ઇમેજિન કરવામાં થોડી હેલ્પ હા, કરે ગ્રાફિક, યસ. પણ ઇમ્પેક્ટફુલ, બહુ બહુ જ જ ઇમ્પેક્ટફુલ. ઇમ્પેક્ટ, બહુ જ ઇમ્પેક્ટફુલ. બહુ જ વધારે. અને અમુક અમુક ગ્રાફિક્સ તો એટલે મેં લિટરલી એનો ફોટો પાડીને એક ગેલેરીમાં સેવ કરીને રાખ્યું છે. એ એટલું જ સરસ વિઝ્યુઅલ ક્રિએટ થાય છે. અને સેકન્ડ વર્લ્ડ વોર ને એ બધું તો અગેન પણ એમાં છે ને પેલું છે કે જે મેં અત્યાર સુધી સેકન્ડ વર્લ્ડ વોર ની બુક્સ વાંચી ને એ બધી એક પર્સપેક્ટિવ વાળી હતી કે વિક્ટમ્સ કે જે કાં તો જે લોકો કે જેમણે જોયું છે કે એક્સપિરિયન્સ કર્યું છે કે એ ટાઈમમાં હતા. આ મને વધારે ગમી કારણ કે એ સેકન્ડ જનરેશનની વાત હતી હા, કે યસ, સેકન્ડ જનરેશન સુધી કઈ રીતના ઇમ્પેક્ટ છે એનો. યસ. અને અરે રે રે બહુ જ એટલે સરસ. it's as much a father son story as it is a holocaust story, right? એટલે એ આખું એવી રીતે હા બતાવ્યું છે. અને આઈ થિંક લાઈક તમે જેમ કીધું ને, હું 2 વીક પહેલા પોડકાસ્ટ જ રેકોર્ડ કરતો હતો. સારનાથ બેનર્જી કરીને ગ્રાફિક નોવેલિસ્ટ છે. એમને ઓલ ક્વાઇટ ઇન વિકાસપુરી ને એવી બધી ગ્રાફિક નોવેલ્સ બનાવી છે. સો મેં એમને પૂછ્યું હતું કે વોટ ડુ યુ થિંક અબાઉટ ગ્રાફિક નોવેલ્સ એઝ અ ફોર્મ ઓફ લિટરેચર. એમને મને એવું કીધું ઇટ્સ મોર પ્રોફાઉન્ડ દેન સિનેમા ટુ અ પોઈન્ટ, બીકોઝ એમાં હું તો એક ગ્રાફિક આપી રહ્યો છું એન્ડ there's an idea attached to it and it stays with you. You can come back. આ પેલું 24 ફ્રેમ પર સેકન્ડ નથી. It's not just that. You can revisit the idea of literature. Basically you can touch it, you can feel it more deeply with what the author is saying. અને normally લોકો કહેતા હોય છે ને કે once the book is out, it's it's the reader's interpretation. એમને મને એવું કીધું હતું કે in graphic novels it's always it also stays the author's interpretation as it stays a reader's interpretation. So એ બી મને બહુ વાત ગમી હતી એમની કે હા ભાઈ, ગ્રાફિક નોવેલ્સ હેઝ ધેટ આઈડિયા ઓફ મૂવિંગ યુ મોર. અને કોઈ બુક ના વાંચતું હોય ને એને બી કોણ કે ભાઈ તમે આવી બુક વાંચો તો દે વિલ બી મોર રેડી કે હા ભાઈ ચલો ટ્રાય તો કરીએ એટલીસ્ટ. મારા બહુ બધા ફ્રેન્ડ્સ છે, એન્જિનિયરિંગ કરે છે અને દે આર નોટ ઇન ટુ લિટરેચર, દે આર નોટ ઇન ટુ આર્ટ એટ ઓલ, પણ એમને કોલેજમાંથી અસાઇનમેન્ટ મળ્યું હતું ટુ રીડ માઉસ અને પર્સોપોલિસ બેસિકલી. તો એ લોકોને બહુ જ ગમી કેમ કે ધ ઇમેજીસ આર સો મૂવિંગ. એ જે ડ્રોઈંગ છે કેટલું ઇટ્સ સો વાઇબ્રન્ટ. એ મજા આવી જાય ભલે એ બ્લેક એન્ડ વ્હાઇટ છે, but you can feel the texture of it. So I guess એટલે જ મને ગ્રાફિક નોવેલ્સ એઝ અ ફોર્મ ઓફ લિટરેચર બહુ ગમે છે. હા. અને મૂવીઝ છે ને ઓડિયો વિઝ્યુઅલ મીડિયમમાં આપણને માણસ તરીકે પેલું ઇમેજિન કરવામાં બાંધી દે. કારણ કે તમને જે તમે એ જોઈ જ રહ્યા છો એટલે એ મીડિયમ છે એને ખાલી તમારે એબ્ઝોર્બ કરવાનું હોય. ખાલી એ કન્ટેન્ટ છે કે જેને તમે એ કરો. પણ બુક તમને સાવ છૂટા મૂકી દે. હા, કે તમે જે પણ ડિસ્ક્રિપ્શનમાં જે પણ લખ્યું હોય એને તમે બહુ અલગ જ માહોલમાં તમારા પ્રમાણે ઇન્ટેન્સિફાઈ કરીને વિઝ્યુલાઇઝ કરી શકો. અને હમ, એમાં ગ્રાફિક નોવેલ એ તો પેલું થઈ જાય કે એ રીડર અને ઓથર બંને સાથે ચાલી રહ્યા છે. હા, યસ, યસ. કે પેલો ક્યાંક જો રીડર પણ કંઈક અલગ દિશામાં જાય છે વિઝ્યુલાઇઝ કરવામાં કે અલગમાં, તો પેલો ઓથર એને પાછો લાવે એના વિઝ્યુઅલ ઉપર. અને અગેન એક ફ્રીડમ તો હોય જ રીડર પાસે કે એક હમ, ગ્રાફિકમાંથી કેટલું ઇમેજિન કરી શકે છે, હા, કેટલું સ્ટોરી ઇન્ટેન્સિફાઈ કરી શકે છે. ટ્રુ.
ટ્રુ. પણ એનાથી બિફોર વી ડાઇવ ઇનટુ વોટ માઉસ ઇઝ એન્ડ ધ થીમ્સ ઓફ ઇટ, મારે એક વસ્તુ પૂછવી હતી કે બીકોઝ એ બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે. ઇન મોડર્ન ટાઈમ્સ હવે when people have started to listen to their books, there are many authors જે એવું કહી રહ્યા છે કે in near future we'll start to visualize our books. So અને ગ્રાફિક નોવેલ્સ કાઇન્ડ ઓફ એક એ પાથ પર છે કે ઇટ્સ બેસિકલી વિઝ્યુઅલાઇઝિંગ ફોર યુ ધ આઈડિયા વોટ ધ ઓથર ઇઝ ટ્રાઇંગ ટુ સે. અને જેમ ઓડિયો બુક્સ આપણે વાંચી નથી રહ્યા, આપણે સાંભળી રહ્યા છે, સ્ટીલ ઇટ્સ લિટરેચર, રાઈટ? તો હું છે ને વિક્રમ શ્રીધર એક સ્ટોરી ટેલર છે, જયારે અમદાવાદ આવ્યા હતા ને, એમનો સ્ક્રેપયાર્ડમાં એક શો હતો, તો એની પહેલા હું એમની જોડે એક એપિસોડ કરાવ્યો હતો. ત્યારે એમને કીધું કે વિથ ટાઈમ ધ આઈડિયા ઓફ લિટરેચર ઇઝ ગોઈંગ ટુ ચેન્જ. પીપલ આર લુઝિંગ ધેર અટેન્શન સ્પેન. લોકોમાં એટલું અટેન્શન સ્પેન નથી રહ્યું કે હજાર હજાર પેજીસ વાંચશે. સો there are going to be ways through which people are going to consume literature still. Do you think કે જોવું કે સાંભળવું is still literature? Because એ બહુ debatable topic છે. I really find it very interesting when people put their opinions around it, around what literature is basically. તો એટલે એ જ પેલું કે કન્ટેન્ટ અને લિટરેચર આપણે બે વર્ડ જ અલગ બોલીએ છીએ જ્યારે વાત કરતા હોઈએ. તો મને નથી લાગતું કે, અને એ આપણા સબકોન્શિયસલી જ નીકળતું હોય છે અમુક વસ્તુને લઈને કે આને લિટરેચર કહેવાય ને આને કન્ટેન્ટ કહેવાય. મને બહુ પર્સનલી એવું લાગે છે કે લિટરેચર હંમેશા ટુ સાઇડેડ હોય છે, કે જેમાં એક જણે કંઈક એના થોટ્સ પ્રેઝન્ટ કર્યા હોય ને તમે એને લઈને એની ઉપર એક લેયર તમારું મૂકી શકો અને એને તમારી રીતે એબ્ઝોર્બ કરી શકો, તમારી રીતે સમજી શકો. અને જ્યારે કન્ટેન્ટ હંમેશા કન્ઝ્યુમ કરવા માટે હોય છે, એમાં મને નથી લાગતું કે તમે તમારી જાતને મૂકી શકો છો. સો જ્યારે ઓડિયો બુકની વાત આવે ને ત્યારે એ પર્સન્ટેજ ઓછા થઈ જાય છે કે એ લિટરેચર રહે છે, કારણ કે સ્ટીલ યુ હેવ અ સ્પેસ ટુ સ્ટીલ વિઝ્યુઅલાઇઝ યોર થિંગ્સ, વિઝ્યુઅલાઇઝ અ સ્ટોરી, અ નરેટિવ. ઓડિયો વિઝ્યુઅલ મીડિયમ આવે છે અને જ્યારે એટલે પેલું છે કે હું માર્વેલ એવેન્જર્સ ને લિટરેચર નહીં કહી શકાય ને ક્યારે, એ હંમેશા કન્ટેન્ટ રહેશે. તો એવી વસ્તુ છે. ટ્રુ, બટ ના, લાઈક બીકોઝ કેમ કે ગ્રાફિક નોવેલ્સ પર બી લોકો એવું કહેતા, બીકોઝ there is a wide opinion કે કોમિક બુક્સ ના વાંચો, કે ના વાંચવી જોઈએ, કે ઇટ્સ જસ્ટ ફોર કિડ્સ. આઈ ડોન્ટ નો એવું કેમ છે, પણ એ બહુ વર્ષોથી ચાલી રહ્યું છે કે ભાઈ કોમિક બુક્સ આફ્ટર અ સર્ટેન એજ પીપલ સ્ટોપ એન્જોઈંગ ધેમ. કે બહુ લોકો મેં એવા જોયા છે જેને વોચમેન નહીં વાંચી, કે માઉસ નહીં વાંચી, ઇવન ધો દે આર ટોકિંગ અબાઉટ ટોપિક્સ દેટ આર સો પ્રોફાઉન્ડ ઇન હિસ્ટ્રી. એ બેસિકલી દે આર ટોકિંગ અબાઉટ હિસ્ટ્રી. અને that was something that I also wanted to talk about, કે માઉસ ગ્રાફિક નોવેલમાં there are so many themes કે તું એને ડિટેલમાં ડિસ્કસ કરવા બહુ જ બધો ટાઈમ જોઈએ, રાઈટ? બટ સ્ટીલ there are images જેના થ્રુ એ વાત કરી રહ્યો છે હિસ્ટ્રીની, that some people do not want to be, that some people just do not want to exist. So એ બેન થઈ રહી છે એન્ડ એવું કહી રહ્યા છે કે આ છોકરાઓ માટે નથી બની, કે these are images that should not be consumed by kids. I personally think that if history is dark, then why not just give them at a young age? They should know what like the horrors of genocide or what the horrors of Holocaust was, right? અને મને તો એવું પણ થાય છે કે you talked about empathy in earlier episode, right? I still feel કે અગર હું ડાયરી ઓફ એન ફ્રેન્ક વાંચીશ કે માઉસ વાંચીશ ને, I cannot empathize with them. I can only sympathize with them. હું એક લેવલ સુધી સિમ્પથી જ આપી શકું છું એમને કે યાર આ બહુ ખરાબ થયું. હું સમજી તો હજી બી નથી જ શકતો એને કે આ જે થયું છે કેટલું ખરાબ હશે. યુ કેન ઇમેજિન, બટ એ લેવલ પર આઈ ડોન્ટ થિંક સો એ જતું હશે. એન્ડ માઉસ ડઝ ધેટ વેરી બ્રિલિયન્ટલી ફોર મી. એક્ઝેક્ટલી, એટલે એમાં છે જ એ વાત ને એકચ્યુઅલી કે he'll always sympathize with his father. એમાં એક પોઈન્ટમાં એને કહી દીધું છે કે કાશ હું એ કેમ્પમાં એમની સાથે હોત તો મને ખબર પડી ગઈ હોત કે શું મારા પેરેન્ટ્સ કઈ સિચ્યુએશનમાંથી ગયા છે. કારણ કે જ્યારે હંમેશા એ સાંભળવામાં આવે ત્યારે આપણે સિમ્પેથાઇઝ જ કરી શકવાના છે. અને એ જે ગિલ્ટની વાત કરી છે ને, એ ગિલ્ટ બહુ જ ક્રેઝી, બહુ જ એ આખા સેક્શને તો ઇટ જસ્ટ એવું બહુ માઇન્ડફક હતું મારા માટે તો, કે ધેન વેન આઈ અન્ડરસ્ટેન્ડ કે સર્વાઈવર્સ ગિલ્ટ નામની બી એક વસ્તુ હોય, પછી મને એમ થયું, પછી યુ સ્ટાર્ટ ટુ થિંક કે યાર એક રીતે જોઈએ ને તો વી આર વેરી પ્રિવિલેજ્ડ.
અને પર્સનલી મને રોજ હું એવું નહીં કહું કે 24/7 મને એવા જ વિચારો આવતા હોય છે, બટ ધેર આર મોમેન્ટ્સ ઇન ફ્યુ ડેઝ ઓર ઇન મંથ્સ જ્યારે અચાનક આમ એવું થાય કે એન્ડ વેન યુ પ્રેફરેબલી રીડ અ પીસ લાઈક માઉસ, તો ત્યારે તમને એવું થાય કે યાર આપણે જે જીવન જીવી રહ્યા છે ઇટ્સ વે બેટર દેન વોટ ઇટ કુડ હેવ વોટ અધર પીપલ આર ગોઈંગ થ્રુ. એટલે ધેર પછી મને બી મેં બહુ બધી વાર પોડકાસ્ટ પર બી વાત કરેલી છે કે ડુ પીપલ નોટ જનરલી ફીલ અ ગિલ્ટ કે યાર આ લોકોને જોઈને એવું થાય કે યાર આ શું થઈ રહ્યું છે, વી આર એટ મચ બેટર પ્લેસ. એટલે ગિલ્ટ થાય કે વાય એમ આઈ એટ સચ અ બેટર પ્લેસ ફોર સમ ટાઈમ. ઓફકોર્સ એ પ્રોમિનન્ટ એ આખું એવું નહીં કે ઓવરશેડો ના કરી લે. આઈ ડોન્ટ નો કે ઓવરશેડો કરતો હશે ને તો એ માણસને કેવો બનાવતો હશે, કેમ કે હું એનાથી પર્સનલી નથી ગયો. હા, મને એ જે જનરેશન ટુ જનરેશન ગિલ્ટ પાસ થાય ને એ બહુ કોમ્પ્લેક્સ છે. એટલે તમે એક પહેલા તો તમે જે એક્ઝિસ્ટ કરી રહ્યા છો જે પણ ફેમિલીમાં ને એમાં તમારો કોઈ જ હાથ નથી, અને એ જનરેશન ટુ જનરેશન ગિલ્ટ પાસ થઈ રહ્યું છે, ગિલ્ટ વધી રહ્યું છે ને એક બાકી ઇતિહાસ કરીને એક પ્લે છે અચ્છા, બાદલ સરકારનો. તો ઓકે. એમાં પણ આની ઉપર સહેજ વાત થઈ છે, પણ એવું કે આપણો જે ઇતિહાસ રહ્યો છે, આપણી જે ઇવન હું ઇન્ડિયાની વાત કરું તો આપણે જે ફ્રીડમ ફાઇટર્સ લડ્યા છે ને જે બધું થયું છે, તો અત્યારે જે આપણે ઇન્ડિયામાં જે જગ્યાએ રહી રહ્યા છે ને જે રીતે રહી રહ્યા છે, તો સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી હમ. કે આપણા માટે કદાચ પહેલા 50 વર્ષ પહેલા હા આટલા લોકો મરી ચૂક્યા છે, હા હા. એ પણ સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી અને એનું પ્રેશર એ બહુ અલગ હોય છે. અને એમાં પણ આખી એવી વાત કરી છે કે જો અત્યારે આપણે 9 to 5 જોબ કરી રહ્યા છે ને જે રીતના લાઈફ જીવી રહ્યા છે, ઇટ્સ બીકોઝ ઓફ તો ધેમ. એમાં આ લોકોનો પણ હાથ હતો. હમ. તો આપણે આપણી લાઈફને સારી બનાવવી જોઈએ એ લોકો માટે, કે અત્યારે જે રીતના જીવી રહ્યા છે એ બરાબર છે. ટ્રુ, હું એ જ કહું તો છું, એટલું બધું કોમ્પ્લેક્સ હોય છે ને આ બધું સમજવું. લાઈક દેર આર નો રાઈટ ઓર રોંગ આન્સર્સ ટુ ઇટ, કે તમે કોઈને બી મળશો દે જસ્ટ હેવ અ ડિફરન્ટ ઓપિનિયન ટુ ઇટ. અને એટલે માઉસમાં તો મારા જોડે જ થયું હતું કે બીકોઝ ધ ઓથર એને બહુ જ એવું ગિલ્ટ હોય છે કે યાર મારા મમ્મી પપ્પાએ આવું જોયું અને હું તો બહુ સારી લાઈફમાં નાવ. એટલે એની કઈ ભૂલ નથી એમાં, હમ રાઈટ, પણ વી કેન અન્ડરસ્ટેન્ડ કે ઇટ્સ રાઈટ ટુ હેવ દેટ ગિલ્ટ. એ બેઉ બાજુ પેન્ડુલમ ફરી રહ્યું છે કે હા યાર એની ભૂલ નથી કે એ આવી રીતે સારી સિચ્યુએશન્સમાં જન્મ્યો છે, પણ ઇટ્સ ઓલ્સો રાઈટ ટુ ફીલ કે હા યાર મારા મમ્મી પપ્પા જેવી સિચ્યુએશન તો નથી જ, ટુ ફીલ દેટ ગિલ્ટ. અને આઈ ઓનેસ્ટલી ડોન્ટ હેવ ધ રાઈટ આન્સર ઓન વેર ટુ સ્ટેન્ડ ઓન દેટ સ્પેક્ટ્રમ. એટલે મને માઉસ પર્સનલી બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગે છે કે હા ભાઈ ધીસ હમ. ટોક્સ અબાઉટ દેટ કન્ફ્યુઝન. અને બહુ નાની નાની વસ્તુ કે જેમ કે પેલો જે રીતના પૈસા બચાવવાની વાત કરે છે, હા. ખાવાની વાત કરે છે, ખાવાનું બચાવવાની ને એ બધું, અને એ જે રીતના જોવે છે કારણ કે એ એના પછી જન્મ્યો છે, તો હમ. એણે એ નથી જોયું કે ખાલી એક બ્રેડનો ટુકડો બચે તો શું થાય, અને એટલે એ હા. નથી સમજી ટ્રુ. જે બહુ નેચરલ વસ્તુ છે. હા એ અને જ. ઇવન હા, અને આપણે પણ મમ્મી પપ્પા સાથે જયારે વાત થતી હોય ને ત્યારે એમની સ્ટોરીઝ કે એ બધું વાંચે જે આપણને ના ખબર પડે કારણ કે આપણે એ એન્વાયરમેન્ટમાં નથી રહ્યા. સો હમ. એ વર્બલી એ બધા લેસન્સ લેવા બહુ ડિફિકલ્ટ થઈ જાય. ટ્રુ. અ, તો પણ એ બહુ અને ઓવરવેલ્મિંગ અને ઇન્ટિમિડેટિંગ બી હોય એટ ધ સેમ ટાઈમ. હમ, ઇવન વેન માય મધર ઓર ફાધર ટોક્સ અબાઉટ ધેર પાસ્ટ ટુ મી, એ ખબર નહીં હમ, એ એટલે સાચું જ છે ઓફકોર્સ, એમાં કંઈ ખોટું નથી, પણ ઇટ્સ જસ્ટ સો ઇન્ટિમિડેટિંગ ટુ લિસન ટુ દેટ. એ મને બી અમુક વાર એવું થાય કે હા યાર કે જે બી હોય એટલું ખરાબ તો હા નથી જ. હા. એન્ડ અને અમુક વખત હા. છે ને પછી એ આપણામાં એટલું ઉતરી ગયું હોય ને કે પછી જયારે આપણે અમુક ચોઇસીસ કરતા હોઈએ તો ત્યારે એ ગિલ્ટ અને એ પ્રિવિલેજ એટલો વધારે ઓવરપાવર કરી દે ને ઇમોશન્સને, કે એ બહુ કોમ્પ્લેક્સ થઈ જાય એ ઇમોશન્સ પછી. સમજવું બહુ હાર્ડ છે. ઇટ્સ વેરી હાર્ડ ટુ ગ્રાસ્પ ઓન વોટ ઇઝ હેપનિંગ. સેમ વિથ હમ, એન ફ્રેન્ક. કે હમ, મેં જયારે એન ફ્રેન્ક વાંચી હતી ને તો અમારા ક્લાસમાં હતું કે એન ફ્રેન્ક વાંચીને દેર વોઝ ગોઈંગ ટુ બી ડિસ્કશન અબાઉટ ઇટ, કેમ કે હું અત્યારે સાયકોલોજી મેજર કરું છું અને 11th-12thમાં બી સાયકોલોજી જ કરતો હતો. તો વિક્ટર ફ્રેન્કલ કરીને એક સાયકોલોજીસ્ટ હતો, એને લોગો થેરપીને આખું આપ્યું હતું. હી વોઝ ઓલ્સો અ સર્વાઈવર ઓફ ધ હોલોકોસ્ટ. સો એને એવી રીતની વાત કરી છે કે
there is ધ no મેન સર્ચ ફોર મીનિંગ. man search for meaning. Man search for meaning માં એને એવી વાત કરી છે કે if a man has why to live, then he'll survive anyhow. કે એની જોડે એક will હશે ને તો he'll live. અને he has talked about the Holocaust was so bad. It was so bad કે nothing can be compared to that. So એ સાચી વાત છે. Holocaust is bad. What happened to Anne Frank, what happened to the 6 million Jews, એ બધું બહુ જ ખરાબ છે. It's very true. But I like one of its critique is in the modern world આપણે જે ગિલ્ટની જે વાત કરી રહ્યા છે ને એનું ક્રિટિક એવી રીતે વર્ક કરે છે કે even the Holocaust was very bad, but for you, if you're living in a 3 BHK in Ahmedabad, અગર તમારી જોડે let's say કે તમારી જોડે ગાડી નથી તો that pain, not objectively speaking but subjectively speaking, that pain can be as painful as what the Holocaust was to the survivors. સમજાવું શું કહું છું? It's so fucked up કે એ પણ એવું થઈ શકે છે. ઇટ્સ ટ્રુથ કે અગર હું અત્યારે રૂમમાં બેઠો છું અને મારી જોડે એસી નથી તો ઇટ ઇઝ વેરી મચ પોસિબલ સો કે મને એસી ના હોવાનું એટલું દુઃખ થશે જેટલું કોઈ જીવને હોલોકોસ્ટ વખતે ઘર ના મળવાનું થયું હશે. ઓબ્જેક્ટિવલી એવું થશે તમને કે ના ભાઈ the Holocaust situation is bad and this situation is much more better from an outside perspective, right? પણ એ અંદરથી યુ વુડ ફીલ લાઈક કે હા યાર એ ખરાબ હતું પણ મારી જોડે જે થાય છે ને એ બી બહુ ખરાબ છે. સો પીપલ એ મને એન ફ્રેન્ક વાંચ્યા પછી કે માઉસ વાંચ્યા પછી ઇવન મેન સર્ચ ફોર મિનિંગ વાંચ્યા પછી એ મને બહુ જ પ્રેવિલન્ટ લાગે છે કે પીપલ ઇવન ધો વી ટોક અબાઉટ હેપીનેસ, ઇવન ધો વી ટોક અબાઉટ ઓલ ધીસ ફિલોસોફીઝ, આપણને એવું છે કે હું એવું બધાને બતાવું કે ભાઈ હું જે જીવનમાંથી ગયો છું ને ઇટ્સ વેરી ટફ અને આઈ એમ લિવિંગ અ ટફ લાઈફ. એ મને એ બે વસ્તુ લાઈક એ બે બુક મને એ જ બતાવે છે ઇવન ધો દે આર સો ડિફરન્ટ ટુ ઇટ. And that's why I wanted to do this episode કે લિટરેચર તમને ક્યાંય નું ક્યાંય પહોંચાડી શકે. You can think about anything even though it's not related. Yeah. તો એટલે જો એવી એ વાત કરીએ આપણે કે એ લોકોએ જે ફીલ કર્યું હશે એ અત્યારે, તો મેં કોરોના વખતે અમુક લોકોને ડાયરી ઓફ એન ફ્રેન્ક સજેસ્ટ કરી. સો મને એવું લાગે છે કે એ સેડનેસ, એ દુઃખ સાથે રિલેટ થઈ જ શકે છે કારણ કે આપણે આપણા વર્લ્ડમાં રહીને એ ઇમોશન સાથે કનેક્ટ કરવાનો ટ્રાય કરીએ છીએ. અને એ એટલું સરસ કનેક્શન છે ને કે એક જગ્યાએ આમ 100 વર્ષ પહેલા કોઈ માણસે આવું ફીલ કર્યું હતું ને અત્યારે આપણે સેમ ફીલ કરી રહ્યા છે આપણા અલગ જ વર્લ્ડમાં, અલગ જ એટમોસ્ફિયર. સો એ બહુ સરસ છે. પણ મને જે લાગે કે જે ધ મેન સર્ચ ફોર મિનિંગ અને એન ફ્રેન્કમાં ડિફરન્સ, કે આપણે એન ફ્રેન્ક ની વાત કરી છે જ્યારે એ 2 વર્ષ 2.5 વર્ષ એક જ જગ્યાએ હતી અને પેલો કેમ્પમાં હતો. સો એ અલગ પડી જાય છે ફિઝિકલ પેઇનમાં. અને એક ક્રિટિકે મેં જ્યારે વાંચ્યું ત્યારે મને બહુ અલગ પર્સપેક્ટિવ મળ્યો હતો. ધ ડાયરી ઓફ એન ફ્રેન્ક બહુ જ લોકોએ વાંચી અને જ્યારે બેસ્ટ સેલર બની તો ત્યારે એણે એવું કીધું હતું કે આ સેકન્ડ વર્લ્ડ વોરનું જે ઇમ્પેક્ટ હતો કે જે સિરિયસનેસ હતી એને ઓછી કરી દે છે, એને થોડીક લો ઇન્ટેન્સિટી વાળી બનાવી દે છે કારણ કે એના જે ટ્રુથ હતા એ બુકમાં નથી, કે જે કેમ્પમાં થતું હતું એ બુકમાં નથી. સો એ વસ્તુને એ કરી દે છે. એટલે ફિઝિકલ પેઇન તો બહુ અલગ વસ્તુ છે યાર. એ તો એ જે ગેસ ચેમ્બર ને એ બધી જ્યારે વાત આવે ત્યારે ઇટ્સ હોરિબલ, ઇટ્સ વેરી હોરિબલ. પણ એ તો વાત છે કે હ્યુમન માઇન્ડ એટલું બધું બીવે છે ને એ બે વસ્તુને કમ્પેર કરવાથી. લાઈક ઇવન ધો તમારા બહુ જ સબકોન્શિયસમાં યુ માઇટ હેવ મેડ અ ડિસિઝન કે ભાઈ કઈ બી કે એન ફ્રેન્કનું વધારે ખરાબ હતું કે વિક્ટર ફ્રેન્કલનું. ઇવન ધો વી શુડ નોટ કમ્પેર લાઈક ધેટ. Everyone is going through their own battles and everyone's going through their own difficulties. We just don't know their story, no? એન ફ્રેન્ક પછી કેમ્પમાં ગઈને પછી શું થયું આપણને નથી ખબર. હા, પણ સ્ટીલ આઈ એમ ટોકિંગ અબાઉટ કે we are very afraid to talk about કે હા ભાઈ એ જે એમની જોડે થયું એ મારી જોડે થયું છે, મારી જોડે થયું છે. એન્ડ વી શુડ નોટ. એ બહુ એટલે હું છે ને અત્યારે સરખી રીતે કન્વે નહીં જ કરી શકું. હું ક્યારે બી આ પોઈન્ટને સરખી રીતે કન્વે કરી જ નથી શક્યો કેમ કે હજી મારા મગજમાં એટલું ક્લિયર થયું જ નથી એ. પણ એટલે મને પેલું તો સમજાય છે કે આ એ જે પેનનું જો મેઝરમેન્ટ લેવલ હોય તો ફિઝિકલ પેનનું તો એ ઓફકોર્સ અલગ હોઈ શકે છે, પણ એ જે દુઃખ હોય કે નાના છોકરાને ચોકલેટ ગયાનું દુઃખ અને મોટા છોકરાને જોબ ગયાનું દુઃખ, એ બંને ઇક્વલ હોઈ શકે છે. એ ઇક્વલ હોઈ શકે છે. હા, એ બસ એવી જ વાત.
that's what I'm trying to comprehend, પણ એ હજી બી નથી જ ક્લિયર, અને આઈ ડોન્ટ થિંક સો એ થોડાક ટાઈમ સુધી થશે. આઈડ હેવ ટુ રીડ મેની. પણ એ જ છે યાર કે હોલોકોસ્ટ વિશે કંઈ બી વાંચો ને તો પીપલ, પહેલું હું તો એ જ ગોતતો કે વોટ પર્સપેક્ટિવ આઈ એમ રીડિંગ, કે ક્યાં હું કોને વાંચી, કોઈ જર્મનની બુક વાંચી. મેં આજ સુધી પણ ફનીલી ઇનફ મેં કોઈ દિવસ કોઈ જર્મનની પર્સપેક્ટિવ વાળી બુક નથી વાંચી અબાઉટ હોલોકોસ્ટ. મેં મેઇન કામ વાંચી છે, પણ હવે એ તો મજાક જ છે, એટલે આઈ ડોન્ટ કન્સિડર ઇટ કે કોઈ સાચું જર્નલિસ્ટિક પર્સપેક્ટિવ હોય. પણ આઈ ડોન્ટ નો ઇફ ધેર આર એની કે કોઈ જર્મને કર્યું હોય એ વખતે એવું કે હા ભાઈ વી આર ડુઈંગ હોલોકોસ્ટ, એમાં આટલા આ ધીસ આર ધ રીઝન્સ, આમ તેમ આમ તેમ. પણ મેં એવું નથી વાંચ્યું. આઈ ઓલવેઝ રેડ ઇટ ફ્રોમ a Jew perspective or a victim perspective. Have you એમાં read anything from a German, like from the German side? મેં વાંચ્યું નથી, Okay. પણ અડોલ્ફ હિટલરનો ફ્રેન્ડ હતો કે જેણે એની ઉપર લખ્યું હતું, અને એ ઇન્ટરેસ્ટિંગ છે બુક, એ મને કોઈકે તો સજેસ્ટ કરી હતી. તો આઈ થિંક એમાં હશે વધારે. એ હિટલરનો ફ્રેન્ડ હતો અને એને બહુ નજીકથી જોયું હતું એની આર્મી બનતા અને એના આઈડિયોલોજીસ ને બધું. એટલે એમાં એને આઈ થિંક આ બધું જ સારી રીતના કર્યું છે. હા. પછી તો પેલું છે કે ધ રીડર મૂવી. સોરી. હા, શું કહેતા હતા? હા હા, ધ રીડર આઈ હેવ નો આઈડિયા. મૂવી. નથી જોઈ. હા, તો એ જો વોટ ઇઝ ઇટ કેટ અબાઉટ? એટલે વિન્સલેટ. હાલે આના પર જ છે, હોલોકોસ્ટ પર જ છે? હા, અને ઓકે. એમાં કેટ એ નાઝી ઓફિસર છે. ઓ અચ્છા, એ એમનો પર્સપેક્ટિવ છે આખો. હા, ઓકે. અને બહુ સરસ. રીડર છે, રીડર કરીને છે. ઓકે, હું જોઈશ. પણ યુ નો માઉસ, ટુ કમ બેક ટુ માઉસ, મને એ કેમ ડિફરન્ટ લાગે છે ફ્રોમ એન ફ્રેન્ક. કેમ કે માઉસમાં હી હેઝ ટોક્ડ અબાઉટ કે ઇવન ધો એ વિક્ટિમ હતા, બટ ધ કોર આઈડિયા ઓફ ક્લાસ અને એક રેસ અને રેસિઝમ એ તો બી પ્રેવિલન્ટ જ હતું, ઇવન ધો દેવર સર્વાઈવર્સ. લાઈક એ જે ઓથર છે માઉસનો, ઇઝ વેરી ઓનેસ્ટ વિથ ઇટ, કે એના પપ્પા જે, there is a scene કે એક આફ્રિકન માણસ હોય છે જેને ટોળામાં લેવાનો છે, તો હી ઇઝ લાઈક ડિસઅગ્રીંગ કે એને કેમ આપણી જોડે લેવો છે. સો ઇવન ધો હા દે આર એટ હાઇડિંગ, દે આર સ્ટીલ રેસિસ્ટ, દે આર સ્ટીલ થિંકિંગ અબાઉટ ક્લાસ, કે ભાઈ ભલે અમારી જોડે થઈ રહ્યું છે પણ આ તો ના જ આવવો જોઈએ અમારી જોડે. સો યસ, ઇવન ટોક વિથ ધેટ પર્સપેક્ટિવ કે લોકો ભલે ભરાઈ ગયા હતા પણ લોકો દે વર સ્ટીલ ધ સેમ. અમુક હા ઇન્ટ્રિન્સિક ઇમોશન ને વેલ્યુઝ એ વખતની સોસાયટીમાં હતી, જે બધામાં હતી. જેમ જર્મન્સને જ્યુઝ પ્રત્યે તેમ જ્યુઝને બ્લેક લોકો પ્રત્યે હતી. એવું એના he has talked about his father like that. So મારો તો એટલે હું તો રાઈટ નાઉ આઈ લુક એટ ઓનેસ્ટી, કે ભાઈ કેટલી ઓનેસ્ટી છે આર્ટમાં, અને એટ થ્રુ વોટ ધ પર્સપેક્ટિવ ઇઝ, એન્ડ દેન આઈ ડિસાઇડ ઇફ આઈ લાઈક ઇટ ઓર નોટ. હમ હમ સો એ ઓનેસ્ટીને પણ બહુ અલગ અલગ મેથડથી લોકો, રાઇટર્સ પ્રેઝન્ટ કરતા હોય છે. અમુક વખત બહુ જ ગ્લોરીફાઈ કરીને અને અમુક વખત બહુ જ સટલ ફોર્મમાં. કે મને માઉસમાં એવું લાગ્યું કે બહુ સટલ ફોર્મમાં અને બહુ હા, એ રીતે કર્યું છે. એટલે અને એ સટલનેસ સાથે જયારે આ વસ્તુ આવે ને ત્યારે હિટ વધારે કરે. રિયલ, ટ્રુ. તમને એટલે આખું એને ગોળ ગોળ પુલિત્ઝર, ફરીને લાઈક પુલિત્ઝર પ્રાઇઝ મળી છે બુકને. લાઈક ઇટ્સ અ હ્યુજ ડીલ. બહુ મોટી વાત કહેવાય કે તમારી ગ્રાફિક નોવેલ કે તમારી બુકને પુલિત્ઝર મળી રહ્યું છે, એટલે પીપલ નો ધ વેલ્યુ ઓફ ઇટ, કે હા ભાઈ ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. હા, જે આઈ થિંક, અને તમને ખબર છે એન ફ્રેન્કમાં બી એવું કહે છે લોકો કે ફાધર ઓફ એન ફ્રેન્ક, આઈ ફોરગોટ હિઝ નેમ, પણ ઓટો. એન ઓટો ફ્રેન્ક એને એડિટ કરેલી છે બુક. લાઈક હી હા, હેઝ રિમૂવ્ડ સેવરલ પાર્ટ્સ, જેમાં એન ફ્રેન્ક વોઝ ટુ ક્રિટિકલ ઓફ હર મધર, તો શી વોઝ એને એડિટ વેડિટ કરી ક્રિટિકલ. છે. અને એટ ધ સેમ ટાઈમ એના પોતાની બોડી અને અમુક સેક્સ્યુઅલ વ્યૂઝ એના એ બધું એડિટ કરેલું છે. સો એના 3 વર્ઝન્સ થયા છે, કે જેમાં એક ઓરિજિનલ છે એ જે પબ્લિશ નથી થયું ક્યારે. સેકન્ડ વર્ઝન જે છે એમાં અમુક એડિટેડ પાર્ટ્સ એડ કરવામાં આવ્યા હતા બહુ પછીથી. હમ. સો એ સેકન્ડ વર્ઝન છે. મારી પાસે સેકન્ડ વર્ઝન છે. અને થર્ડ વર્ઝન કે જે જનરલ અત્યારે કોઈ હા. પણ પબ્લિશર પાસે કે કઈ રીતના છે એ. હા. સો અને એમાં પેલું છે કે એડિટેડ વર્ઝનમાં વધારે ગર્લિશ વ્યૂઝ અમુક હતા કે જે અચ્છા. કટ.
અમુક એના પીરિયડ્સ ને લઈને ને એ બધી પણ વાત હતી કે જે એના પપ્પાએ કાપી નાખી છે એટલે એવું એડિટ છે. કરી દીધું છે. હા. હમ. ઓકે. નાઇસ. અને એનું એ બી છે કે હું હમણાં જયારે વાંચતો હતો ને, તો લાઈક ધ વન ઓફ ધ ફ્રેન્ડ ઓફ એન ફ્રેન્ક ઇઝ સ્ટીલ લિવિંગ. તો દે આર, હા એ હજી જીવે છે. એટલે એમનો એ આ ક્યાંક આયા હતા ને, શી મેડ અ ગ્રેટ પોઈન્ટ કે ભાઈ હોલોકાસ્ટ એટલું પહેલા નતું થયું જેટલું તમે વિચારી રહ્યા છો. ઇટ્સ વેરી રિસન્ટ. ડોન્ટ જસ્ટ ફરગેટ એન ફ્રેન્ક. એની ડાયરી વાંચો, હોલોકાસ્ટ વિશે વાંચો. શી વોન્ટ્સ કે આ આઈડિયા જીવો જોઈએ કે આટલું ખરાબ થયું હતું તો તમને ખબર હોવી જોઈએ કે આને ભૂલીને આગળ ના વધી જશો. તો મન તો એટલે આઈ વોઝ વેરી સરપ્રાઈઝ કે હજી જીવે છે. કેમ કે મારા મગજમાં બી એવી રીતે ચાલતું કે અરે હોલોકાસ્ટ તો વર્ષો પહેલા થયો હશે. એટલે હા, એટલે મને બી એવું થયું. ઇટ્સ ઓકે. ક્રેઝી. એટલે હા એટલે હા. એન ફ્રેન્ક આજે કદાચ 93 ઓર 94 હોત ઇફ શી વોઝ લિવિંગ. So it's not that far back. It's not that far of a history that we are talking about so badly. હમ. Yeah. And one final thing that I want to talk from my side about the book is that I like how the idea of writing or the idea of book work. Like Anne Frank ne to nathi khabar ke she is going to create such a meaningful piece of art with writing just a diary, right? A time. So I also think that when people write stuff, એ ટાઈમ ટુ ટાઈમ એનું કામ કરશે, કોઈકના માટે તો કરશે જ, વિથ ધ પાવર ઓફ ઇન્ટરપ્રિટેશન ઓફકોર્સ, કે જેવી રીતે ઇન્ટરપ્રિટ થશે, જેવી રીતે લોકો વાંચશે, જેના સુધી પહોંચશે, ઇટ વર્ક ઇટ્સ ઓન વે. સો આઈ લાઈક દેટ આઈડિયા અબાઉટ આર્ટ એન્ડ લિટરેચર ઇન જનરલ. યા. તમે શું કહેતા હતા? હા, એટલે મારું તો પેલું હતું કે મને તો હંમેશા હું જ્યારે પણ વાંચું ને ત્યારે એવું જ થાય કે એક 13-14 વર્ષની છોકરી દેખાય કે જે આવું કઈ રીતે લખી શકે છે. મને હા. હંમેશા એ ક્વેશ્ચન થાય. એટલે અને એના ઉપરથી મને એવું લાગે કે દરેક છોકરી પાસે, દરેક છોકરા પાસે 11-12 વર્ષથી એક ડાયરી હોવી જોઈએ કે જેમાં એ લખવાનું શીખે. અને હમ. એનાથી આઈ થિંક અમુક થોટ્સની કોમ્પ્લેક્સિટી બહુ જલ્દી દૂર થઈ શકે છે. અને તમે તમારી રીતના બહુ જલ્દી એક ક્લેરિટી સુધી પહોંચી શકો છો. હમ. એટલે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ હેવ અ ડાયરી, મને વાંચીને થયું હતું. અને સિમ્પ્લિસિટી બી છે એક એમાં. ઇટ્સ બહુ. એક કાઇન્ડ ઓફ સિમ્પ્લિસિટી છે. ઇવન વિથ મી, લાઈક હું 11th-12thમાં મેં જયારે સ્ટાર્ટ કર્યું હતું ને, હું જયારે ઘુસ્યો હતો ને ફિલોસોફીમાં, ત્યારે મને એવું થતું હતું કે ભાઈ આઈ રેડ અલ્બેર કમો, મને બધું જ આવડે છે, મેં નીચે વાંચે છે, મને બધું જ ખબર પડે છે, આમ છે તેમ. એટલે ડનિંગ ક્રુગર ઇફેક્ટ બેસિકલી, કે વેન યુ ડોન્ટ નો મોર અબાઉટ ધ સ્ટફ, યુ ફીલ વેરી કોન્ફિડન્ટ કે હા ભાઈ ફક આઈ નો એવરીથિંગ. એટલે જેમ જેમ પછી ધીમે ધીમે I had some friends જેમને મને એવું કીધું કે if you are so much into philosophy, you should read Eastern versions of it too. કે તારે બુદ્ધને વાંચવું જોઈએ, આદિ શંકરાચાર્યને વાંચવા જોઈએ. And when you read these guys, you start to understand કે the beauty of philosophy is in its simplicity, કે તમે કેટલું સિમ્પલ રીતે એને કરી રહ્યા છો. And I think એન ફ્રેન્કની ડાયરીઝમાં એ છે, એક એ એસેન્સ છે. It's very simple and that's why it connects to you. That's why it's so impactful. અને બહુ જ ફ્લોલેસ છે. એટલે હમ. જેમ તમારા મગજમાં વિચાર આવતા હોય અને એ જે રીતના ફ્લો થતા હોય એ રીતના જ એ ફ્લો થાય છે એમ. એટલે તમને એવું સ્ટ્રક્ચર ના દેખાય કે જે હા. આપણને યસ. નોવેલ ને એમાં દેખાતું હોય સ્ટ્રક્ચર. એટલે સ્ટ્રક્ચર વિના વાત થતી હોય ને એ, અને પછી પેલું થાય કે સ્ટ્રક્ચર વિના બસ વાત થતી હોય ને એની ડાયરી છેલ્લે એક એવા પોઈન્ટે એન્ડ કરી દે ને એની નોટ, કે તમને થાય ઓ ઓકે. હા. હા. અને યુ નો ધ થિંગ વિથ ધેટ ઇઝ કે મારા મગજમાં પોસ્ટ ક્રિટિક છે, કે એ બુકનું કોઈ ક્રિટિક નથી. યુ કેન નોટ ગો આઉટ એન્ડ ટોક અબાઉટ કે હા ભાઈ આ થીમેટિકલી ધીસ યુ કેન નોટ. એ ઇટ્સ જસ્ટ ટુ રીડ. એ આઈ ડોન્ટ, એટલે મારા મગજમાં તો આઈ થિંક ઇટ્સ નોટ રાઈટ ટુ ક્રિટિક ધેટ, કેમ કે એવી રીતે લખાયું જ નથી કે તમે ક્રિટિક કરી શકો. ઇટ્સ જસ્ટ અ હ્યુમન. તમે માણસ ને એ તો પછી જજ કરવાનું થઈ ગયું કે યુ આર નોટ ક્રિટિક, યુ આર જસ્ટ જજિંગ અ પર્સન. સો આઈ થિંક એ જજ ના એવી રીતે ના થઈ શકે. યા. I am judging a 13-year-old. એજ બટ આઈ સીન વિડીયોઝ ઓન ઇન્ટરનેટ વેર પીપલ આર લાઈક ટાર્ગેટિંગ એન્ડ ફ્રેન્ક, કે ના ના આ તો ખોટું. વેલ ધેર આર મેની પીપલ જે કહે છે કે આવું તો થયું જ નહીં હોય, ઇટ્સ ઓલ મેડ અપ. ધેર આર ઓલવેઝ ગોઈંગ ટુ બી બંચ ઓફ પીપલ જે, એટલે એ નહીં જ માને. Conspiracy theory. એ સેકન્ડ વર્લ્ડ વોર જ નતું થયું. કશું નતું થયું. હિટલર બી નતો. આખો એક એઆઈ થી બનેલો માણસ હતો એ. એને આખું કર્યું હતું બધું. ટાઈમ ટ્રાવેલ કરીને. Yes. But do you have any other point or should we just conclude it here?
ના, આઈ થિંક ધેટ્સ ઇટ. અને આ બધી બુક્સ વાંચો બસ. રિયલ ટ્રુથ. નાઇસ.